હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન Adda71 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કોમ્પ્યુટરને લગતા મોસ્ટ આઈએમપી શોર્ટકટ કીની આપણે ચર્ચા કરશું. તેમાં પણ MS એક્સેલના શોર્ટકટ કીની ચર્ચા કરશું. હવે અલ્ટર પ્લસ એન્ટર એનો મતલબ શું થાય? તમે એક્સેલમાં કોઈ પણ એક સેલ છે તેમાં અલ્ટર, ધારો કે એક નામ અહીંયા લખ્યું, હવે એ જ સેલમાં તમારે નીચે બીજું કંઈક લખવું હોય તો એના માટે અલ્ટર પ્લસ એન્ટર દબાવો એટલે નીચે પણ કર્સરમાં તમે બીજું કંઈક લખી શકો. પછી ચાર્ટ ઇન્સર્ટ કરવા માટે અલ્ટર પ્લસ F1, પછી મેક્રો માટે અલ્ટર પ્લસ F8, પછી કોઈ પણ સેલને બોર્ડર આપ્યું હોય તો તેના માટે કંટ્રોલ શિફ્ટ પ્લસ એન્ડ, આ 3 કી દબાવો એટલે કોઈ પણ સેલમાં બોર્ડર આવી જાય. પછી ડેટ ફોર્મેટ કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ હેશટેગનો ઉપયોગ થાય છે. આ બધી જ શોર્ટકટ કી MS એક્સેલ માટે છે. પછી ઓટોસમ કરવો હોય તો અલ્ટર પ્લસ ટી દબાવવાનો, આ ટી છે, અલ્ટર પ્લસ ટી દબાવો એટલે ઓટોસમ થઈ જાય. પછી આગળ જોઈએ તો ઇન્સર્ટ રો અને કોલમ ઇન્સર્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ પ્લસ દબાવવાનું. પછી આગળ જોઈએ રો અથવા કોલમને ડિલીટ કરવી હોય તો તેના માટે કંટ્રોલ્સ પ્લસ માઇનસ દબાવવાનું. પછી કોઈ પણ સેલ હોય તેનો વર્ડ એટલે કે વેલ્યુ, તેમાં જે લખેલો અક્ષર છે તેને કોપી કરવો હોય તો શું દબાવવાનું આવે? તો કંટ્રોલ પ્લસ ડી અથવા કંટ્રોલ પ્લસ દબાવવાનું આવે. કંટ્રોલ પ્લસ ડબલ અવતરણ ચિહ્ન અથવા તો કંટ્રોલ પ્લસ ડી, બેમાંથી એક દબાવવાની. આવી રીતે કોઈ પણ સેલની જે માહિતી હોય તેને કોપી કરી અને નીચેના જ સેલમાં લખી શકાય છે, કોઈ પણ સેલની માહિતીને. પછી ફોર્મ્યુલાની કોપી કરવા માટે નીચેના સેલમાં કોપી અથવા પેસ્ટ કરવા હોય કોઈ પણ ફોર્મ્યુલાને તો કંટ્રોલ પ્લસ એક અવતરણ ચિહ્નવાળું બટન દબાવવાનું. પછી F2 એટલે રીનેમ, કંટ્રોલ પ્લસ F2 એટલે પ્રિન્ટ પ્રિવ્યૂ, પછી શિફ્ટ પ્લસ F2 એટલે કોમેન્ટ, કોઈ પણ સેલમાં કોમેન્ટ લખવી હોય તેના માટે. પછી આગળ જોઈએ F12 એટલે સેવ એઝ, શિફ્ટ પ્લસ F12 એટલે સેવ એઝ, ખાલી સેવ, શિફ્ટ પ્લસ F12 એટલે સેવ એઝ અને શિફ્ટ પ્લસ F12 એટલે સેવ. પછી કંટ્રોલ પ્લસ F12 અને કંટ્રોલ પ્લસ કે એટલે ડોક્યુમેન્ટ લાઇબ્રેરી ખોલવા માટે આનો ઉપયોગ થાય છે. હવે પછી આપણે જોઈએ કરંટ ટાઈમ એટલે હાલનો સમય દર્શાવવો હોય તો કંટ્રોલ પ્લસ આવું જેમ દબાવવાનું હોય, આવું નિશાન. પછી કરંટ ડેટ માટે કંટ્રોલ પ્લસ આ, પછી કરંટ ટાઈમ માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ જેમ દબાવવાનું. પછી કરંટ ડેટ અને ટાઈમ બંને જો સેટ કરવું હોય તો તેના માટેનું કોઈ શોર્ટકટ કી નથી. આ મોસ્ટ આઈએમપી છે મિત્રો, યાદ રાખજો. પછી આગળ જોઈએ રીનેમ માટે F2 દબાવવાનું એક્સેલમાં, આ તો આપણે આગળ જોયું. પ્રિન્ટ પ્રિવ્યૂવાળું પણ જોઈ લીધું, આ પણ જોઈ લીધું. હવે આગળ જોઈએ તો જે રો પર હોય તે રોના છેલ્લા સેલ પર જવું હોય, ધારો કે આ એક રો છે તેમાં આ રોના છેલ્લા સેલ ઉપર જવું હોય આપણે, આ પહેલો સેલ છે અને આ છેલ્લો સેલ છે, ત્યાં જવું હોય તો કંટ્રોલ પ્લસ રાઇટ અથવા લેફ્ટ દબાવવાનું. ધારો કે છેલ્લા સેલ ઉપર હોય અને પહેલા સેલ ઉપર જવું હોય તો લેફ્ટ દબાવવાનું અને પહેલામાંથી છેલ્લામાં જવું હોય તો રાઇટ દબાવવાનું. હવે કોલમમાં જે કોલમ પર હોય તેના પ્રથમ અથવા છેલ્લા સેલ પર જવું હોય, ધારો કે આ કોલમ છે તેમાં અહીંયા પ્રથમ સેલ છે અને આ છેલ્લો સેલ છે. હવે પહેલામાંથી છેલ્લામાં જવું હોય તો કંટ્રોલ પ્લસ ડાઉન બટન દબાવવાનું અને નીચેથી ઉપર જવું હોય તો કંટ્રોલ પ્લસ અપ બટન દબાવવાનું. પછી કોલમને હાઇડ કરવા માટે કંટ્રોલ પ્લસ 0 દબાવવાનું અને રોને હાઇડ કરવા માટે કંટ્રોલ પ્લસ 9નું બટન દબાવવાનું. અનહાઇડ કોલમ કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ 0 દબાવવાનું અને અનહાઇડ રો કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ 9 દબાવવાનું. પછી આગળ જોઈએ એક્સેલમાં સેવ એઝ, બરાબર છે, તે સેવ એઝ કરવા માટે F12 તો ખબર જ છે. પછી માઉસ વગર મેનુ ખોલવું હોય તો અલ્ટર દબાવીને આપણે મેનુ ખોલી શકીએ. હોમ ઉપર જવું હોય તો અલ્ટર પ્લસ H, ઇન્સર્ટ મેનુ ખોલવું હોય તો અલ્ટર પ્લસ I, પેજ લેઆઉટ ખોલવું હોય તો અલ્ટર પ્લસ P, ફોર્મ્યુલા ખોલવું હોય તો અલ્ટર પ્લસ M. આ બધું એક્સેલની શોર્ટકટ કી છે. પછી આગળ જોઈએ ડેટા તો અલ્ટર પ્લસ A,
રિવ્યૂ ખોલવું હોય તો અલ્ટર પ્લસ આર, વ્યૂ ખોલવું હોય તો અલ્ટર પ્લસ ક્યુ. હવે આગળ જોઈએ, આપણે જે સેલ ઉપર હોઈએ ત્યાંથી પ્રથમ સેલ પર જવા માટે, ધારો કે અહીંયા છેલ્લી સેલ ઉપર આપણે હોય ને પહેલી સેલ ઉપર જવું હોય તો કંટ્રોલ પ્લસ હોમ દબાવવાનું, અને પાછા આપણે આ શું કહેવાય છેલ્લી સેલમાંથી પહેલાં જવું હોય તો કંટ્રોલ પ્લસ હોમ, અને પાછા છેલ્લી સેલમાં આવી જવું હોય તો કંટ્રોલ શિફ્ટ પ્લસ ટેબ દબાવવાનું. પછી ન્યૂ શીટ ઇન્સર્ટ કરવા માટે શિફ્ટ પ્લસ F11 દબાવવાનું. એક્સેલમાં વધુમાં વધુ 255 શીટ હોય છે. પછી શીટમાં જેટલું લખાણ હોય તેટલું, એટલે કે કોલમ અને રો હોય તેટલી સિલેક્ટ કરવી હોય. આપણે જેટલા કોલમ અને રોનું લખાણ હોય તે સિલેક્ટ કરવું હોય બધું આખી શીટનું, તો કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સ્પેસ બાર દબાવવાનું. પછી ફોર્મેટ પ્રિન્ટરની શીટ શોર્ટકટ કયું છે, તો ફોર્મેટનું શોર્ટકટ કી છે F4. દરેક કી આપણે જોઈ લીધી છે, આ પણ જોઈ લીધી. જો સેલમાં હાઇપર લિંક ઉમેરવા માટે કંટ્રોલ પ્લસ કી. પછી સેલની શરૂઆતમાં જવા માટે કંટ્રોલ પ્લસ હોમ, અને એક્સેલમાં સિલેક્ટ ઓલ કરવા માટે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ સ્પેસ બાર. આ દરેક શોર્ટકટ કી. તો મિત્રો આ હતું MS એક્સેલની મોસ્ટ IMP શોર્ટકટ કી. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. આ વિડીયો છે RMCની જે જુનિયર ક્લાર્કની જેવી એક્ઝામ અને બિનસચિવાલયની એક્ઝામમાં મોસ્ટ IMP તમને ઉપયોગી થશે. તો મળીએ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે.